નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું સેન્ડ નોલેજ યુટ્યુબ ચેનલમાં। વિદ્યાર્થી મિત્રો, આપણે આ લેક્ચર સામાન્ય જ્ઞાનને લગતો છે તે 4 નંબરનો લેક્ચર છે, કારણ કે જે પ્રથમ લેક્ચર હતો તેમાં આપણે વાત કરી હતી ગુજરાતી એક નજરે નામના ટોપિકની। બીજો લેક્ચર હતો તેમાં જે કાંઈ ગુજરાતની મહત્વની પ્રથમ ફિલ્મો હોય તેની વાત કરી હતી, અને ત્રીજા લેક્ચરમાં ગુજરાત તરીકે જે કાંઈ પ્રથમ વ્યક્તિઓ બન્યા હોય તેની વાત કરી હતી। આજે વાત કરવી છે વિદ્યાર્થી મિત્રો ગુજરાતમાં સૌથી નાનું અને મોટું। આમાંથી ક્યાંક ને ક્યાંક પરીક્ષામાં વિદ્યાર્થી મિત્રો એકાદ માર્કમાં વારંવાર પ્રશ્નો પૂછાતા હોય છે કે ગુજરાતનો સૌથી મોટો પુલ કયો છે, સૌથી ઊંચો બંધ કયો છે, અથવા સૌથી ઊંચું શિખર કયું છે, અથવા તો સૌથી નાનો જિલ્લો કયો છે। આવું સૌથી નાનું અને સૌથી મોટાની આપણે આ વિડીયોમાં ખાસ કરીને વાત કરવી છે। તો વધારે સમય વેસ્ટ નથી કરવો, ઝડપથી વિડીયોની શરૂઆત કરીએ। તે પહેલાં દરેક વિદ્યાર્થી મિત્રોને જણાવી દઉં કે તમારા મિત્રો હોય ત્યાં સુધી મેક્સિમમ આ જે સામાન્ય જ્ઞાનની આપણે સિરીઝ સ્ટાર્ટ કરીએ છીએ તે લગભગ ટૂંક જ સમયમાં પૂર્ણ કરીશું। આપણે લગભગ 15 દિવસની અંદર સામાન્ય જ્ઞાનની સિરીઝ પૂરી કરીશું, અને જિલ્લાઓની પણ એક સિરીઝ સ્ટાર્ટ કરી છે, જેમાં લગભગ આપણે અત્યાર સુધીમાં 5 જિલ્લાઓની ચર્ચા કરી છે। તો ખાસ જિલ્લા પણ સાથે સાથે તમે કવર કરતા રહેજો, જેથી પરીક્ષા આવે ત્યારે તમારે પર ઓછું ભારણ રહે। ચલો, આપણે વધારે સમય વેસ્ટ ન કરતા ડાયરેક્ટ પોઈન્ટ પર આવીએ। અને વિદ્યાર્થી મિત્રો, તમારા અમારા વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપમાં જોઈન થવું હોય તો વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બંનેની લિંક આપેલી છે, લિંક પર ક્લિક કરી અને ખાસ અમારા બંને ગ્રુપમાં જોઈન થઈ શકો। અને અમારી વેબસાઇટ પણ આપેલી છે, સરકારી નોકરીની કોઈ પણ માહિતી હોય તરત જ તમને વેબસાઇટ પરથી મળી રહેશે। તો ખાસ એ વેબસાઇટ પર એકવાર મુલાકાત લેવાનું ભૂલશો નહીં, sandyknowledge.in। ચલો, આપણે પ્રથમ વાત કરીએ ગુજરાતમાં સૌથી નાનું અને મોટુંમાં। પ્રથમ છે કે ખાતરનું સૌથી મોટું કારખાનું। તો ખાતરનું સૌથી મોટું કારખાનું આવશે ગુજરાત નર્મદા ફર્ટિલાઇઝર કોર્પોરેશન, જે સાવજ ખાતે આવેલું છે। અને પૂછે કે સાવજ ક્યાં આવેલું છે, તો ખાસ ભરૂચ ખાતે સાવજ આવેલું છે, તે મિત્રો યાદ રાખજો। બીજા નંબરનો પોઈન્ટ છે વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટું શહેર। વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટું શહેર આવશે અમદાવાદ। 2011ની વસ્તી ગણતરી મુજબ વાત કરું તો લગભગ 55 લાખ કરતાં પણ વધુ અમદાવાદ શહેરમાં વસ્તી વસવાટ કરે છે। તો વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટું શહેર અમદાવાદ આવશે। ત્યારબાદ વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો, જિલ્લામાં પણ અમદાવાદ જ આવશે। ત્યારબાદ વિસ્તારની દ્રષ્ટિએ સૌથી નાનો જિલ્લો, સૌથી નાનો વિદ્યાર્થી મિત્રો વિસ્તાર, અને વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો આ પ્રમાણે કંઈક પૂછે પ્રશ્ન તો કચ્છ આવશે। સૌથી નાનો જિલ્લો પૂછે તો ડાંગ આવશે। તો બંને ખાસ યાદ રાખજો, વિસ્તારની દ્રષ્ટિએ સૌથી નાનો જિલ્લો ડાંગ અને વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કચ્છ। હવે કેટલું તેનું ક્ષેત્રફળ છે તે પણ મેં સાથે સાથે આપેલું છે કે ડાંગ જિલ્લાનું ક્ષેત્રફળ છે 1764 ચોરસ કિલોમીટર, જ્યારે કચ્છ જિલ્લાનું ક્ષેત્રફળ છે 45,774 ચોરસ કિલોમીટર। ત્યારબાદ આગળ વાત કરું કે સૌથી મોટું મ્યુઝિયમ। તો મ્યુઝિયમ તો વિદ્યાર્થી મિત્રો જે બરોડા મ્યુઝિયમ અને પિક્ચર આર્ટ ગેલેરી છે, જે વડોદરા ખાતે આવેલી છે, તે જ આવશે। ત્યારબાદ સૌથી ઊંચો પર્વત ગિરનાર પર્વત 1153 મીટર ગિરનાર પર્વતની ઊંચાઈ છે। તો ખાસ આ પર્વતનું નામ યાદ રાખજો, સૌથી મોટો પર્વત ગુજરાતનો। આ બધી વાત વિદ્યાર્થી મિત્રો આપણે જે જિલ્લાનો અભ્યાસ કરીએ છીએ તેમાં બધી આપણે વાત કરેલી છે। આ જે સૌથી નાનો જિલ્લો, મોટો જિલ્લો, આ પણ મેં ગુજરાત એક ટોપિકમાં કરેલી છે। લગભગ બધા પોઈન્ટ એવા છે જે વારંવાર તમને રિપીટ થશે એટલે વધુ ખ્યાલ આવશે। સૌથી ઊંચા પર્વતની પણ આપણે વાત કરી છે, ગિરનારની। ત્યારબાદ સૌથી ઊંચું શિખર, આની પણ વાત કરી છે, ગોરખનાથ દત્તાત્રેય શિખર, જેની ઊંચાઈ છે 1117 મીટર। ત્યારબાદ વાત કરું સૌથી ઊંચી ટેકરી, તો જેસોરની ટેકરીઓ છે તે સૌથી ઊંચી ટેકરીઓ છે, અને કેટલી ઊંચાઈ ધરાવે છે તો 1090 મીટર જેટલી જેસોરની ટેકરીઓ ઊંચાઈ ધરાવે છે। ત્યારબાદ છે સૌથી ઊંચો બંધ। તો સૌથી ઊંચો બંધ આવે છે સરદાર સરોવર યોજના બંધ, 138.68 મીટર તેની ઊંચાઈ રહેલી છે। તો સરસ મજાનો આ તો ગુજરાતના સૌથી નાના મોટાનો એક પોઈન્ટ, જે આગળ પણ કેટલાક મહત્વના પોઈન્ટ છે સાથે સાથે જોઈ લઈએ કે સૌથી પહોળો પુલ આવશે દધીચી પુલ, તે અમદાવાદ ખાતે આવેલો છે, જે સાબરમતી નદી પર બાંધવામાં આવ્યો છે। આ પણ ખ્યાલ હોવો જોઈએ તમને। સૌથી ઊંચો પુલ દધીચી પુલ, જે સાબરમતી નદી ખાતે અથવા તો નદી ઉપર બાંધવામાં આવેલો છે, અને તે અમદાવાદ ખાતે આવેલો છે। ત્યારબાદ આગળનો પોઈન્ટ જોઈએ, સૌથી મોટી ઔદ્યોગિક વસાહત આવશે અંકલેશ્વર। ત્યારબાદ સૌથી મોટી નદી નર્મદા, સૌથી લાંબી નદી પૂછે તો સાબરમતી આવશે, આપણે આગળ જોઈશું। ત્યારબાદ સૌથી મોટી મસ્જિદ જુમા મસ્જિદ, જે અમદાવાદ ખાતે આવેલી છે। ત્યારબાદ સૌથી મોટી યુનિવર્સિટી ગુજરાત યુનિવર્સિટી, જે અમદાવાદમાં આવેલી છે। ત્યારબાદ સૌથી મોટી લાઇબ્રેરી સેન્ટ્રલ લાઇબ્રેરી, જે વડોદરા ખાતે આવેલી છે।
ત્યારબાદ સૌથી મોટી સહાયક ડેરી, તો જવાબ આવશે અમૂલ ડેરી. અને અમૂલ ડેરી કઈ જગ્યાએ આવેલી છે? તો આણંદ ખાતે. તો આ વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો. ત્યારબાદ સૌથી મોટી સિંચાઈ યોજના, જવાબ આવશે નર્મદા સિંચાઈ યોજના. ત્યારબાદ સૌથી મોટી હોસ્પિટલમાં અમદાવાદની સિવિલ હોસ્પિટલનું નામ આવે, પરંતુ તેમનું મૂળ નામ વિદ્યાર્થી મિત્રો ખાસ તમારે યાદ રાખવા જેવું છે કે અમદાવાદ જે સિવિલ હોસ્પિટલ છે તેનું મૂળ નામ જણાવો. તો જવાબ આવશે શેઠ હઠીસિંહ પ્રેમાભાઈ સિવિલ હોસ્પિટલ. શું આવશે? શેઠ હઠીસિંહ પ્રેમાભાઈ સિવિલ હોસ્પિટલ. આ અમદાવાદ સિવિલ હોસ્પિટલનું મૂળ નામ હતું. જોઈએ ત્યારબાદ આગળનો પોઈન્ટ શું કહે છે? સૌથી મોટું ખેત ઉત્પાદન બજાર ઊંઝા આવશે, જે મહેસાણામાં આવેલું છે. ત્યારબાદ આગળનો પોઈન્ટ જોઈએ, સૌથી મોટું નાટ્ય ગૃહ, હેમુગઢવી નાટ્ય ગૃહ, જે રાજકોટ ખાતે આવેલું છે. આ નાટ્ય ગૃહની તો જોકે રાજકોટ જિલ્લાના આસપાસના, જે રાજકોટ જિલ્લામાં પ્રિપેરેશન કરીએ છીએ તે તમામ એવા વ્યક્તિઓ છે કે જેને હેમુગઢવીની મુલાકાત લીધી છે અથવા તો હેમુગઢવી નાટ્ય ગૃહ છે તેની અંદર પ્રવેશ પણ કર્યો છે. અમે પણ જ્યારે રાજકોટમાં હતા ત્યારે ખૂબ હેમુગઢવી નાટ્ય ગૃહ હતું. ત્યાં કંઈક ને કંઈક શિક્ષણને બાબતે ક્યાંક આયોજન કરવામાં આવતું હોય અને ઘણા બધા વિદ્યાર્થીઓ ત્યાં આવતા હોય છે. તો હેમુગઢવી નાટ્ય ગૃહ છે તે ગુજરાતનું સૌથી મોટું નાટ્ય ગૃહ છે, જે રાજકોટ ખાતે આવેલું છે. ત્યારબાદ સૌથી મોટું પક્ષીઘર ઇન્દ્રોડા પાર્ક, જે ગાંધીનગરમાં આવેલું છે. સૌથી મોટું પક્ષીઘર આવશે ઇન્દ્રોડા પાર્ક, જે આવેલું છે ગાંધીનગર. ત્યારબાદ સૌથી મોટું બંદર સ્વાભાવિક છે કંડલા બંદર જ નામ આવશે. કચ્છ દીનદયાળ પોર્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે અને તેને વિદ્યાર્થી મિત્રો મુક્ત વ્યાપાર ક્ષેત્ર ધરાવતું બંદર તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ આગળની વાત કરું, સૌથી મોટું રેલવે સ્ટેશન અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશન, એટલે કે કાલુપુર રેલવે સ્ટેશન, જે અમદાવાદ ખાતે આવેલું છે. ત્યારબાદ સૌથી મોટું વિમાન મથક સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ, જેને 23 જાન્યુઆરી 1991 રોજ આંતરરાષ્ટ્રીય દરજ્જો પ્રાપ્ત થયો હતો. આ પણ મેં વાત કરી હતી અગાઉના વિડીયોમાં, અને જે અમદાવાદ ખાતે આવેલું છે. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, ક્યારે એને આંતરરાષ્ટ્રીય ક્ષેત્ર દરજ્જો મળ્યો હતો? 23 જાન્યુઆરી 1991 રોજ. ત્યારબાદ સૌથી મોટું સરોવર આવશે નળ સરોવર, જે અમદાવાદ અને સુરેન્દ્રનગરમાં છે. 120.82 સમથિંગ 120 તમારે યાદ રાખવાના, એ 120 ચોરસ કિલોમીટર તેની લંબાઈ કે પહોળાઈ જે હોય છે તે ધરાવે છે. ત્યારબાદ સૌથી મોટો પુલ આવશે ગોલ્ડન બ્રિજ, જે નર્મદા નદી પર બાંધવામાં આવેલો છે અને ભરૂચમાં આવેલો છે. ત્યારબાદ સૌથી મોટું પ્રાણી બાગ, તો સૌથી મોટું પ્રાણી બાગમાં આવશે કમલા નહેરુ ઝૂઓલોજીકલ પાર્ક, કાંકરિયા તળાવની બાજુમાં જે પ્રાણીઓ વસવાટ કરતા હોય છે તો ત્યાંનું જે બાગ બનાવવામાં આવ્યો છે તેનું નામ છે કમલા નહેરુ ઝૂઓલોજીકલ પાર્ક, જે ગુજરાતનો સૌથી મોટો પ્રાણી બાગ છે અને જે અમદાવાદ ખાતે આવેલો છે. ત્યારબાદ આગળનો પોઈન્ટ જોઈએ કે સૌથી મોટો મહેલ લક્ષ્મી વિલાસ પેલેસ, જે વડોદરા ખાતે આવેલો છે. ત્યારબાદ સૌથી મોટો મેળો તો આવશે વૌઠાનો મેળો, અને વૌઠાનો મેળો કયા જિલ્લામાં ભરાય છે મિત્રો? અમદાવાદ જિલ્લામાં ભરાય છે, જેને ગુજરાતનો સૌથી મોટો લોકમેળો તરીકે પણ જાણીતો છે. કદાચ પ્રશ્ન પૂછે ગુજરાતનો સૌથી મોટો લોકમેળો કયો, નીચેનામાંથી કયો છે? તો મિત્રો યાદ રાખજો વૌઠાનો મેળો, જે સૌથી મોટો લોકમેળો છે. ત્યારબાદ સૌથી મોટો વનસ્પતિ ઉદ્યાન આવશે વધઈ બોટનિકલ ગાર્ડન, જે ડાંગમાં આવેલો છે. અને લાસ્ટમાં આપણે જોઈએ કે સૌથી લાંબી નદી સાબરમતી, સૌથી મોટી નદી નર્મદા. ત્યારબાદ સૌથી વધુ મંદિરોવાળું શહેર પાલિતાણા, જે ભાવનગરમાં આવેલું છે. મંદિરોની સંખ્યા તો તમને ખ્યાલ છે 863 સમથિંગ મંદિરોની સંખ્યા છે. અત્યારે તેમાં વધારો થઈ ગયો છે. ખાસ વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો, અને કોઈ પણ સરકારી ભરતીની માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ખાસ કરી નાખજો, કારણ કે કોઈ નવી ભરતી આવશે તો તેની માહિતી હું પહોંચાડી દઈશ. વિડીયોમાં તમારો કોઈ પણ ડાઉટ હોય તો તમે કોમેન્ટ કરી અને જણાવી દેજો, અને ખાસ કરીને તમારા મિત્રો સુધી માહિતી પહોંચાડતા રહેજો. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.